નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું રવિ જોશી સ્ટેટિસ્ટિક્સ ગુરુ ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થીઓનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજના વિડિયો લેક્ચરની અંદર આપણે સરસ મજાના દાખલા ગણવાના છે. છેલ્લા વિડિયો લેક્ચરની અંદર આપણે આંકડાશાસ્ત્ર ભાગ 2 ની અંદર ચેપ્ટર નંબર 5 વિકલન, જેમાં આપણે દ્વિતીય ક્રમનું વિકલિત જેની આપણે માહિતી મેળવી હતી. આજે જોઈએ આપણે થોડાક દાખલા કે જે સેક્શન સી સ્વાધ્યાય 5 ની અંદર, જેમાં સૌથી પહેલા આજે આપણે ગણશું દાખલા નંબર 16. તો દરેક વિદ્યાર્થી મિત્રો પોતાની ટેક્સ્ટબુક પોતાની સાથે રાખશે અને રકમમાં ખાસ ધ્યાન આપશે. તો જો વિદ્યાર્થી મિત્રો, રકમ જે છે એ કંઈક આ પ્રકારની છે કે સાબિત કરો કે f(x) બરાબર, તો અહીંયા આપણને બહુપદી આપી છે x2 + 5x2 + 3x 7 માટે f'2 બરાબર 35 થાય એવું આપણે સાબિત કરવાનું છે. f'2 બરાબર 35 સાબિત કરવા માટે સૌથી પહેલા તો આપણે f'(x) એટલે કે બહુપદી જે આપેલી છે એનું વિકલિત મેળવવું પડશે. એ વિકલિતની અંદર આપણે x ની જગ્યાએ 2 મૂકશું એટલે આપણને જવાબ જે છે એ 35 મળશે. તો એકદમ સરળ દાખલો છે વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ. ચલો, અહીં f(x) બરાબર x3 + 5x2 + 3x 7. તો આપણી બહુપદી છે વિદ્યાર્થી મિત્રો, આના પરથી હવે આપણે એનું વિકલિત લઈ લઈએ એટલે કે f'(x) બરાબર છે. વિકલિતનો સંકેત f'(x). તો શરૂઆત કરીએ. પહેલું પદ છે x3, તો ઘાત અને સહગુણકનો ગુણાકાર થાય. અહીંયા કાંઈ સહગુણક ન હોય તો એક તો હોય જ, એટલે 3 × 3 અને x ની 1 ઘાત ઓછી કરીએ તો 3 માંથી 1 જાય તો 2. એવી રીતના બીજા પદમાં 5 × 2 = 10 અને x ની 1 ઘાત ઓછી તો 2 માંથી 1 જાય તો 1. તો આપણે 1 પછી લખતા નથી. વત્તા 3x નું વિકલિત થશે 3 અને 7 જે છે એ છે અચળ સંખ્યા. તો અચળ સંખ્યાનું વિકલિત હંમેશા 0 થાય, તો એ આપણે અહીં લખતા નથી. હવે આપણે જો કે f'2 બરાબર 35 થાય એવું સાબિત કરવું છે, એટલે કે x ની જગ્યાએ શું લીધું છે તો કે 2. તો હવે આપણે આમાં x ની જગ્યાએ 2 લેશું. હવે x બરાબર 2 લેતા આપણે x બરાબર કેટલા લેવાના છે? 2, કારણ કે આપણે f'2 જોઈશું. તો આમાં શું તેથી f' x ની જગ્યાએ 2 મૂકી દઈએ. તો હવે અહીંયા જ્યાં આપણને x દેખાય છે ત્યાં દરેક જગ્યાએ કેટલા મૂકવા પડશે? તો 2. તો અહીંયા x છે તો ત્યાં મેં મૂક્યા છે 2 વત્તા 10x છે તો x ની જગ્યાએ હું મૂકી દઈશ 2 અને વત્તા અહીંયા તો x છે નહીં એટલે 3 ના 3 એમ. હવે આપણે સાદું પામી વિદ્યાર્થી મિત્રો, તો 2 નો વર્ગ થશે 4 અને 4 તેરી 12. પહેલા ઘાત કરવી પડે. વત્તા 10 × 20 વત્તા 3 અને હવે આનો સરવાળો કરીએ ત્રણેયનો તો 12 ને 20 32 અને 32 ને 3 35. તો આપણે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, f'2 ની કિંમત આપણને મળી ગઈ 35. તો અહીંયા આપણે લખી નાખશું આ સાબિત થાય છે કે, હવે આપણને જે પ્રશ્ન પૂછ્યો છે નથી f(x) બરાબર x1 + 5x2 + 3x 7 માટે f'2 બરાબર 35 થાય. તો એકદમ સરળતાથી વિદ્યાર્થી મિત્રો દાખલો ગણાઈ ગયો છે, બરાબર છે. હવે આપણે જોઈએ એમાં જ દાખલા નંબર 17, આપણો આજનો બીજો દાખલો સ્વાધ્યાય 5 ની અંદર સેક્શન સી અને એમાં દાખલા નંબર 17. જોઈએ એમાં રકમ વિદ્યાર્થી મિત્રો કંઈક આ પ્રકારની આપી છે કે જો f(x) બરાબર 3x2 + 3
હોય તો x ની કઈ કિંમત માટે f ડેશ x બરાબર f ઓફ x થાય? એટલે અહીંયા તમે જુઓ વિદ્યાર્થી મિત્રો, રકમની અંદર f ડેશ x બરાબર f ઓફ x આવવું જોઈએ. એટલે એનો મતલબ એ થયો કે આપણે આ બે વસ્તુને સરખાવવાની છે. કોને કોને છે કે f ડેશ x ને અને f ઓફ x ને શું કરવાનું છે? સરખાવવાનું છે. તો આપણી પાસે f ઓફ x ની કિંમત તો છે 3x નો વર્ગ વત્તા 3, પણ આપણી પાસે f ડેશ x નથી. એટલે કે વિકલિત પેલા મેળવવું પડશે. જે વિધેય આપેલું છે એનું વિકલિત મળશે અને ઈ જે છે એને અને આને સરખાવશું એટલે આપણને x ની કિંમત મળી જશે. તો સિમ્પલ દાખલો છે. અહીં f of x બરાબર 3x સ્ક્વેર પ્લસ 3, એટલે કે આપણે આની કિંમત આપી દીધી છે. હવે આ કિંમત જોશે તો જ આપણે એને સરખાવી શકશું. તો હવે આપણે અહીં વિકલિતાનું મેળવી લઈએ. તેથી f ડેશ x બરાબર છે, વિકલિતનો સંકેત છે f ડેશ x. ચલો 3x સ્ક્વેર નું વિકલિત, હવે 3 દુ 6 અને x ની એક ઘાત ઓછી, બે માંથી એક જાય તો 1 આપણે લખતા નથી ઘાતમાં. ત્યારબાદ છે 3, તો 3 છે અચળ સંખ્યા છે, વિકલિત હંમેશા 0. તો હવે f ડેશ x બરાબર f ઓફ x આવું આપેલું છે આપણને. તો હવે આમાં કિંમત મૂકી દઈએ. ચલો f ડેશ x ની કિંમત છે 6x અને f ઓફ x ની કિંમત જે છે જે આપણને રકમમાં આપેલી હતી 3x સ્ક્વેર પ્લસ 3. ચલો ક્લિયર? ચલો હવે વિદ્યાર્થી મિત્રોમાં બે રીતે આપણે સાદું કરી શકાય. કે માની લો કે આમાંથી આપણે 3 કોમન કાઢી અને આ બાજુ જવા દઈએ તો પણ ચાલે, અથવા આપણે અહીંયા દ્વિઘાત બહુપદી બનાવી નાખીએ તો પણ ચાલશે. આપણે આમ કરીએ, પેલા કોમન કાઢી લઈએ તો આ બે પદમાંથી 3 કોમન નીકળે છે એટલે અંદર વધે છે x સ્ક્વેર પ્લસ 1. ચલો હવે આ 3 ગુણાકારમાં છે, આમ જઈ તો ભાગાકારમાં છે એટલે આ બાજુ વધશે x સ્ક્વેર પ્લસ 1. તો વિદ્યાર્થી મિત્રો ફરી પાછું કહું છું, તમે અત્યારે આ 6x છે ને આ બાજુ લઈ લો અને દ્વિઘાત બહુપદી બનાવી નાખશો તો પણ ચાલશે. તો એમાંથી પણ પાછા 3 કોમન નીકળતા જશે. તો આપણે કોમન કાઢી અને પછી બહુપદી બનાવશું, દ્વિઘાત બહુપદી. તો અહીંયા તમે જુઓ 3 × 3 3 × 6 એટલે અહીંયા વધશે 2x. આ છે x સ્ક્વેર પ્લસ 1. જ્યારે પણ વિદ્યાર્થી મિત્રો આ પ્રકારનું પદ આવે એટલે હવે આપણે આની બનાવી નાખશું આપણે દ્વિઘાત બહુપદી. એટલે કે x સ્ક્વેર, આ 2x ને આપણે સાઈડ કરી નાખીએ એટલે કે -2x અને વત્તા 1 એને એમનું રાખશું બરાબર 0. ચાલો હવે એકના એવા બે ભાગ પાડવાના છે કે જેનો સરવાળો જે છે એ 2 થાય. એટલે કે 1 એકુ 1 1 ને 1 2. જો તમને આઈડિયા આવી જાય તો આ જે તમને પદ દેખાય છે એ પૂર્ણવર્ત ત્રિપદી છે. તો પૂર્ણવર્ત ત્રિપદીના અવયવો જો પાડવા હોય તો આ રીતના પડે. પ્રથમ પદનું વર્ગમૂળ, મધ્યમ પદની નિશાની, ત્રીજા પદનું વર્ગમૂળ, કાઉન્સ ઉપર વર્ગ બરાબર 0. જો તમે આના અવયવ પાડશો તો એ પણ તમે અહીંયા અથવા કરીને લખી દઉં છું, આમ પણ લખી શકાય. અને આના જો અવયવ પાડવો હોય તો વિદ્યાર્થી મિત્રો અવયવ જે છે આમ પડશે x - 1 બરાબર 0. આમ પણ ચાલશે અને આમ પણ ચાલશે. તમે જે રીતના અવયવ આવે એ રીતના કરી શકશો, પણ અવયવ જે છે એ આ રીતના પાડવાના ફરજિયાત છે. બરાબર? ચાલો તેથી હવે બે બાજુ આપણે વર્ગમૂળ કાઢી લઈએ છીએ. આ સ્ક્વેર છે એટલે અહીંયા વર્ગમૂળ થશે x - 1, 0 નું વર્ગમૂળ થાય 0. તો હવે તમે જો x - 1 બરાબર 0 છે તો x ની કિંમત આપણને મળે +1. તો આ આપણો જવાબ છે. આપણને આ પ્રશ્ન પૂછ્યો છે કે x ની કઈ કિંમત માટે f ડેશ x બરાબર f ઓફ x થાય. તો નીચે જવાબ લખવાનો છે આપણે પૂરા વાક્યમાં કે આમ x બરાબર 1 માટે f ડેશ x બરાબર f ઓફ x થાય. બરાબર છે? તો અહીંયા આપણે વિધાન લખી નાખીએ કે આમ x બરાબર 1
માટે f ડેશ x બરાબર f of x થાય. તો વિદ્યાર્થી મિત્રો તમે જોવો છો દાખલા એકદમ સરળ હોય છે. આપણે અમુક જગ્યાએ અવયવ વિસ્તરણનો પણ ઉપયોગ થાય છે. તો અવયવ અને વિસ્તરણ માટે આપણે અલગથી અગાઉ એક વિડિયો લેક્ચર પણ બનાવેલો છે. એને તમે વ્યવસ્થિત નિહાળો. અવયવ વિસ્તરણ 100% અને એકદમ સરસ રીતે પાકા કરી નાખો તો આ બધા જ દાખલા જે છે એ સરળ જ છે. તમે જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો આ દાખલા જે છે એ તમે તમારી ફેસબુકમાં લખી નાખજો. આના જેવા દાખલા જે છે એ ઉદાહરણમાં આપેલા હશે તો તમે એ પણ ગણી અને કન્સેપ્ટ જે છે એને વધારે ક્લિયર કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો આજના વિડિયો લેક્ચરમાં આપણે અહીંયા સુધી રાખીએ છીએ. ફરી પાછા નવા વિડિયો લેક્ચરની અંદર નવા જોશ, નવા ઉમંગ અને એક નવા જ પ્રકારની રકમ સાથે ફરી પાછા મળીશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને અસ્તુ.